નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ ટાઈમ જોયું હતું કે કોમન ફેક્ટર ફ્રોમ 4 ટર્મ્સ. એમાં આપણે કંઈક એવું જોયું હતું કે આપણે કોમન કાઢી લઈ પછી જે બે બ્રેકેટ મળે છે ને એ બે બ્રેકેટ સેમ મળવા જોઈએ. બરાબર, એ બે બ્રેકેટ સેમ મળે તો આગળ સમ થાય, નકર એમાંથી થાય નહીં. હવે જો એ બ્રેકેટ સેમ ન મળે તો શું કરવું? તો કે તેના માટે એક બીજી મેથડ છે જે આજે આપણે ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ. એનું નામ છે કંઈક રિમાઇન્ડર થિયરમ મેથડ. બરાબર, રિમાઇન્ડર થિયરમ મેથડ. આમાં શું કરવાનું છે તો કે રિમાઇન્ડર થિયરમ મેથડમાં ઓની જેમ જ કેટલા ટર્મ હશે તો કે 4. કે પહેલાં તો રૂલ્સ લખી નાખી કે આઈડેન્ટિફાઈ એને કઈ રીતે કરવી તો કે 4 ટર્મ્સ હશે. પછી તો કે સમ ઓફ કોએફિશિયન્ટ કરવાના. એના સમ ઓફ કોએફિશિયન્ટ એટલે શું એ આપણે હમણાં થોડીક વાર પછી જોઈએ. સમ ઓફ કોએફિશિયન્ટ એ જો 0 થાય ને, સમ ઓફ કોએફિશિયન્ટ કરો ને એ 0 થાય, then one factor of polynomial is x minus 1. બરાબર, તમારે શું કરવાનું? કોએફિશિયન્ટ હોય એના બધાનો સમ કરી નાખવાનો. જો એ 0 થાય તો એનો ફેક્ટર x માઇનસ 1 હશે જ. અને જો સમ ઓફ ઇવન કોએફિશિયન્ટ અને સમ ઓફ ઓડ ટર્મ્સ કોએફિશિયન્ટ. બરાબર, સમ ઓફ ઇવન ટર્મ્સ કોએફિશિયન્ટ અને સમ ઓફ ઓડ ટર્મ્સ કોએફિશિયન્ટ. ઓડ ટર્મ્સ એ બે જો ઇક્વલ થાય, ઇવન ટર્મના કોએફિશિયન્ટનો સમ કરો અને ઓડ ના કરો, એ બે જો ઇક્વલ થાય તો શું કરવાનું? તો કે એનો વન ફેક્ટર છે ને પોલિનોમિયલનો એ x પ્લસ 1 હશે. આવું કંઈક હશે. આ 3 રૂલ યાદ રાખવાના છે. સૌથી પહેલાં 4 ટર્મ્સ હશે, પછી સમ ઓફ કોએફિશિયન્ટ 0 થાય તો x માઇનસ 1, અને ઇવન અને ઓડના કોએફિશિયન્ટનો સમ ઇક્વલ થાય તો x પ્લસ 1 ફેક્ટર થશે. ચાલો જે પહેલાં સમ ઓફ કોએફિશિયન્ટ એટલે શું? તો કે એક પોલિનોમિયલ લઈએ, ધારો કે એક્ઝામ્પલ તરીકે x³ માઇનસ 4x² પ્લસ 5x³ માઇનસ 8. ચાલો આવું લઈએ. હવે તો કે આના સમ ઓફ કોએફિશિયન્ટ તો કે આમાં કેટલા ટર્મ છે? તો કે 1 2 3 4 ટર્મ્સ છે. બરાબર, હવે તો કે એના કોએફિશિયન્ટનો સમ કરવાનો. તો કે x³ નો કોએફિશિયન્ટ કોણ હોય? તો કે કાંઈ નથી એટલે 1. તો કે 1. x² નો કોએફિશિયન્ટ 4 નથી, શું છે? -4. સાઇન સહિત ઉપાડવાનો તો -4. x નો કોએફિશિયન્ટ +5 એન્ડ કોન્સ્ટન્ટ ટર્મ શું છે? -8. તો ચાલો આ બધાને ભેગા કરો તો કે સેમ સાઇન તો એડિશન થાય તો 1 ની પ્લસ છે અને 5 ની એ પ્લસ છે, તો 1 + 5 એટલે કેટલા થઈ ગયા? 6. હવે અહીંયા જો આ માઇનસ છે 4 અને 8 એ માઇનસ છે, તો આ બેનું એડિશન સેમ સાઇન તો એડિશન. 8 + 4 એટલે 12 અને બિગર ટર્મની સાઇન. 8 બિગર હતા એટલે એની સાઇન. બરાબર, તો 6 - 12 એટલે તો કે આ ઓપોઝિટ સાઇન હતી એટલે બેનું શું થશે? સબટ્રેક્શન થશે. 12 - 6 એટલે 6 ને બિગર ટર્મ એની તમારે સાઇન. બરાબર, આ એડિશન સબટ્રેક્શન છે તમે જે કરતા એ જ. ચાલો જોઈએ. -6 આવ્યો. આ શું થયું તમારો? તો કે સમ ઓફ ઓલ કોએફિશિયન્ટ. આને કહેવાય સમ ઓફ ઓલ કોએફિશિયન્ટ. હવે સમ ઓફ અહીંયા આપણે એ જોયું કે હજી એક વસ્તુ આવે છે નવી, સમ ઓફ ઇવન ટર્મ્સ કોએફિશિયન્ટ. ચાલો ઇવન ટર્મ કઈ કઈ? તો કે આ જો x² સ્ક્વેર છે એટલે ઇવન કહેવાય, અને બીજું કોન્સ્ટન્ટ ટર્મ એ તમારે શું કહેવાય? ઇવન. દર વખતે આ બે જ હશે, x² વાળું ને કોન્સ્ટન્ટ ટર્મ. તો ચાલો x² છે એનો કોએફિશિયન્ટ -4, કોન્સ્ટન્ટ ટર્મ -8. બરાબર છે. તો ચાલો જોઈએ શું થશે. એડિશન કરો તો -12. શું કામ એડિશન? તો કે બેની સાઇન કેવી છે? સેમ.
એટલે -12. ચાલો જોઈએ હવે સમ ઓફ ઓડ ટર્મ્સ કોએફિશિયન્ટ આવી રહ્યું સમ ઓફ ઓડ ટર્મ્સ. તો ચાલો જોઈએ ઓડ ટર્મ કઈ કઈ છે તો કે આ ક્યુબ વાળી અને આ એક્સનો પાવર 1 હોય ને કાંઈ ન હોય તો એટલે 1 વાળી બરાબર છે. તો આ બેનો કોએફિશિયન્ટનો સમ કરો તો એક્સ ક્યુબનો કોએફિશિયન્ટ શું છે 1, એક્સનો કોએફિશિયન્ટ +5 બરાબર. તો ચાલો જોઈએ 5 + 1 એટલે 6. તો આ આપણે શું શીખ્યા તો કે સમ ઓફ કોએફિશિયન્ટ કોને કહેવાય સમ ઓફ ઇવન ટર્મ્સ કોએફિશિયન્ટ અને સમ ઓફ ઓડ ટર્મ્સ કોએફિશિયન્ટ. આ ત્રણેય વસ્તુ આપણે નવી એવી નહીં શીખી ગયા. હવે એક એક્ઝામ્પલ લઈએ એમાં કંઈક આવું છે આપણે પાછળ લઈએ ફર્સ્ટ સમ એનો કંઈક આવો છે કે x³ - 3x² - 6x + 8. ચાલો હવે શું કરશું આનું તો કે પહેલાં તો સમ ઓફ કોએફિશિયન્ટ કરવાનું. પહેલાં તો 4 ટર્મ્સ છે આ છે. ચાલો હવે સમ ઓફ કોએફિશિયન્ટ કરવાનું. જો 0 થશે તેનો ફેક્ટર શું હશે x - 1. તો પહેલાં આ વસ્તુ ચેક કરવાની. જો એ ન થાય તો આ ચેક કરશું. અને તમારે અત્યારે 10th સ્ટાન્ડર્ડમાં જો આ નહીં થતી ને તો આ થશે એવા જ બધાય સમ આવશે એટલે ટેન્શન નથી લેવાનું. તો પહેલાં આ ચેક કરીએ. ચાલો સમ ઓફ કોએફિશિયન્ટ કરીએ. તો ચાલો જોઈએ સમ ઓફ કોએફિશિયન્ટ. ચાલો તો કે x³ નો 1 બોલતા જજો સાથે સાથે મનમાં. x² નો કોએફિશિયન્ટ -3, x નો કોએફિશિયન્ટ -6, કોન્સ્ટન્ટ ટર્મ +8. તો ચાલો જોઈએ સેમ સાઇનવાળા એડિશન થાય તો 1 ની પ્લસ છે અને 8 ની પ્લસ છે તો આ બેનું શું થશે એડિશન. તો 8 + 1 એટલે 9. ચાલો હવે આ 3 ની કેવી છે -6 ની માઇનસ તો આ બેનું શું થશે એડિશન. 6 + 3 એટલે 9 અને મોટાની સાઇન મોટું કોણ છે 6 એની માઇનસ એટલે અહીં માઇનસ બરાબર. તો 9 - 9 એટલે 0. આવું થયું. હવે શું આવ્યો સમ ઓફ કોએફિશિયન્ટ કર્યો 0 આવી ગયો. હવે આગળ આપણે રૂલમાં શું જોયું હતું તો કે કોએફિશિયન્ટનો સમ 0 હોય તો એનો ફેક્ટર શું બની જાય ઓટોમેટિક પહેલો ફેક્ટર x - 1. ચાલો એ જ વસ્તુ ઇટ મીન્સ 1 factor of polynomial is x - 1. ચાલો એક ફેક્ટર મળી ગયો. હવે તો કે બીજા ફેક્ટર ગોતવાના છે. તો એના માટે આપણે શું કરશું તો કે ડિવિઝન મેથડ કરશું. શોર્ટ ડિવિઝન એમાં કંઈક આવું હતું 9th માં તમે જોઈ હશે. આવી રીતે પહેલાં પાર્ટ પાડવાનું પછી તો કે અહીંયા -1 છે ને એટલે અહીંયા આપણે શું લખવાનું +1. અહીંયા -1 હતું એટલે અહીંયા શું લખ્યું +1. જો અહીંયા +1 હતું તો ઊંધું સાઇન ચેન્જ કરીને અહીંયા લખી દેવાની. ચાલો હવે અહીંયા શું લખવાનું તો કે કોએફિશિયન્ટ જે હતા ને બધા ટર્મના એ લખવાના. ચાલો ક્વેશ્ચનમાં જોઈએ. પેલો કોએફિશિયન્ટ x³ નો એ શું હતો 1, પછી -3, પછી -6 અને કોન્સ્ટન્ટ ટર્મ ઇઝ 8. ચાલો એ બધા કોએફિશિયન્ટ લખી નાખ્યા. હવે તો કે અહીંયા કમ્પલસરી 0 મૂકવાનો સ્ટાર્ટિંગમાં. તો ચાલો 0 મૂકી દીધો. હવે શું કરવાનું તો કે 1 + 0 એટલે 1. હવે એડિશન કરતું જવાનું. આપણે શું કર્યું વર્ટિકલી કરો ને તો એ શું કરવાનું એડિશન એટલે 1 + 0 એટલે 1 બરાબર. આ એક વસ્તુ યાદ રાખજો વર્ટિકલ હોય તો શું કરવાનું એડિશન કરવાનું છે બરાબર. તો હાલો વર્ટિકલ એડિશન. હવે ક્રોસમાં છે ને એ મલ્ટિપ્લિકેશન કરવાનું છે. ક્રોસમાં છે ને એ શું કરવાનું મલ્ટિપ્લિકેશન. આ બે વસ્તુ યાદ રાખવાની. તો ચાલો જોઈએ ક્રોસમાં 1 * 1 = 1 એને અહીંયા લખવાનું 1 * 1 તો કે 1 જે આન્સર આવે એ ઉપર. હવે પાછું વર્ટિકલ આવ્યું તો શું કરવાનું એડિશન
એડિશન સબટ્રેક્શન જી થતું હોય બરાબર. તો અહીંયા જો માઇનસ પ્લસ માઇનસ થશે, ઓપોઝિટ સાઇન છે જો બેની, એટલે 3 - 1 એટલે 2 અને મોટાની સાઇન બિગર ટર્મની સાઇન માઇનસ છે એટલે અહીંયા શું આવશે માઇનસ. હવે ક્રોસમાં તો કે આ બેનું મલ્ટિપ્લિકેશન 2 × 1 = 2 થશે એ ફાઇનલ, પણ માઇનસ પ્લસ માઇનસ બરાબર. -2 × 1 કરો એટલે -2 થાય. તો ક્રોસમાં મલ્ટિપ્લિકેશન કરીને અહીંયા લખ્યું. હવે તો કે સેમ સાઇન નહીં પાછી, તો એડિશન થશે તો 6 + 2 કેટલા થાય 8 અને બિગર ટર્મની સાઇન. હવે પાછું મલ્ટીપ્લાય -8 × 1 કરો એટલે એ -8 આવે બરાબર ક્રોસમાં, તો કે મલ્ટિપ્લિકેશન અહીંયા રૂલમાં જોયું. હવે 8 - 8 એટલે આન્સર શું આવે 0. અહીંયા તમારે ઓલવેઝ 0 આવી જ જાઓ જોશે, જો ન આવે તો તમારો સમ ખોટો બરાબર. ચાલો જોઈએ, આટલું કર્યું. આમાં શું કર્યું હજી જોઈ લેજો. વર્ટિકલી એડિશન સબટ્રેક્શન જે થતું હોય અને ક્રોસમાં કરો એ મલ્ટિપ્લિકેશન. અહીંયા આ બેનું સબટ્રેક્શન થયું એટલે એ કર્યું અને પછી 2 - 2 × -2 અહીંયા લખ્યું બરાબર. ચાલો જોઈએ હવે શું કરવાનું, તો કે તમને એક વસ્તુ ખબર હતી કે એક ફેક્ટર એનો શું છે x - 1. તો ચાલો ફર્સ્ટ ફેક્ટર x - 1 છે એ કન્ફર્મ થઈ ગયું. હવે સેકન્ડ ફેક્ટર શું છે એ તમારે નક્કી કરવાનું છે. તો એ આ જે ટર્મ આવી ને એ નક્કી કરશે. આ 3 સેકન્ડ ફેક્ટર શું થશે, તો કે તમારે ઉપર ક્વેશ્ચનમાં જોવાનું હાઈએસ્ટ પાવર કઈ હતી 3 હતી ને ક્વેશ્ચનમાં, એટલે તમે અહીંયા છે ને સ્ક્વેરથી ચાલુ કરવાનું બરાબર. અહીંયા જો હાઈએસ્ટ પાવર 4 હોત ક્વેશ્ચનમાં તો અહીંયા કેટલાથી ચાલુ કરત, આપણે અહીંયા ચાલુ કરત કેટલાથી, તો કે 3 થી ચાલુ કરત, એક પાવર ઓછી લેવાની. તો ચાલો જોઈએ, અહીંયા 3 છે એટલે અહીંયા 2 થી ચાલુ થશે, તો x² x અને પછી કોન્સ્ટન્ટ ટર્મ. તો ચાલો જોઈએ આ શું મળ્યું, તો કે 1x². આ જે ઉપર છે ને એ બધા કોએફિશિયન્ટ છે બરાબર. તો 1 × x² એટલે 1x², 1 લખો કે ન લખો, -2 × x એટલે 2x અને -8 બરાબર. આ સ્ક્વેરથી ચાલુ કરવાનું એક પાવર ઓછીથી અને પછી આ બધા કોએફિશિયન્ટ એને લગાડતા જવાના. તો આવું મળ્યું. હવે જોવું જોઈએ આ x - 1નું કાંઈ ન થાય, પણ જે આ વસ્તુ છે ને એનું પાછું થાય. તમે શું શીખાતા, સ્પ્લિટિંગ ધ મિડલ ટર્મ યાદ હોય તો લાસ્ટ ટાઈમ આપણે શીખાતા. 8ના એવા ફેક્ટર પાડો કે સબટ્રેક્શન કરીને શું આવે 2 આવે. તો કેમ કરશું, તો કે 8ના ફેક્ટર પાડ્યા 4 × 2 = 8. આવીનું સબટ્રેક્શન કરો 2 આવી ગયું, હા આવી જાય છે. હવે તો કે ઓલો રૂલ મિડલ ટર્મની સાઇન કોને દેવાની, બિગરને. 2 ફેક્ટર મળી ગયા 4 ને 2, મિડલ ટર્મની સાઇન કોને દેવાની, બિગરને. હવે એડિશન હતું સબટ્રેક્શન, તો કે સબટ્રેક્શન કરીને લઈ આવવાના હતા. એનો મતલબ કે આ બેની સાઇન છે ને તમારે કેવી રાખવી પડશે, ઓપોઝિટ. તો આ માઇનસ છે તો આ કમ્પલસરી કઈ રાખવી પડે, પ્લસ બરાબર. ઉપર બે જગ્યાએ શું લખવાનું, x, કારણ કે અહીંયા કોએફિશિયન્ટ કંઈ નથી એટલે. તો આ પહેલો બ્રેકેટ આવડો, આ બીજો. તો પહેલો બ્રેકેટ મળ્યો x - 4, બીજો મળ્યો x + 2 બરાબર. આવું કંઈક થયું. હવે તો કે આના જેવો જ હજી એક સમ જોઈએ. ચાલો આ રૂલ્સ આપણે યાદ રાખશું અને આગળ વધતા જઈએ. ચાલો સેકન્ડ સમ, એમાં કંઈક ક્વેશ્ચન આવું હોય x³ - 2x² - 5x + 6 આવું છે બરાબર. તો આમાં શું કરશું, તો કે પહેલાં તો તમારે 4 ટર્મ્સ છે તો કે આ છે. હવે તો કે સમ ઓફ કોએફિશિયન્ટ કરવાનો, સમ ઓફ કોએફિશિયન્ટ કર્યો એ શું આવવો જોઈએ 0. તો ચાલો જે જોઈએ કે ભાઈ સમ ઓફ કોએફિશિયન્ટ કરો. તો ચાલો જોઈએ, હાલો બોલતા જાજો. x³ નો કોએફિશિયન્ટ 1, x² નો કોએફિશિયન્ટ -2, x નો કોએફિશિયન્ટ -5, સાઇન એટલે ઉપાડવાનું, અને કોન્સ્ટન્ટ ટર્મ +6 બરાબર. તો ચાલો જોઈએ પાછું એડિશન સબટ્રેક્શન કરીએ. સેમ સાઇન છે આ બેની, જો
બેની પ્લસ પ્લસ, તો એડિશન 6 + 1 એટલે 7. પાછું આ બે માઇનસ માઇનસ છે એટલે આ બેની કેવી સાઇન સેમ, તો 5 + 2 એટલે 7 ને બિગર ટર્મની સાઇન, બરાબર. એટલે 7 - 7 એટલે 0. તો 0 આવે તો આપણે જોયું કે ભાઈ 0 આવી ગયો તો આગળ વધવાનું જ નથી થતું, અહીંયા જ ઊભું રહી જવાનું. તો અહીંયા જો 0 આવી ગયો તો એનો ફેક્ટર શું થશે? 1 ફેક્ટર ઇઝ x - 1. તો ચાલો જોઈએ. Therefore 1 factor of polynomial is x - 1. ચાલો હવે x - 1 ફેક્ટર થઈ ગયો, પછી શું કરવાનું? તો કે આપણે ઓલું ડિવિઝન કરતા એ હવે અહીંયા બારે શું લખવાનું? તો કે અહીંયા -1 છે તો શું લખશું? +1. અંદર શું લખવાનું? તો કે કોએફિશિયન્ટ, તો કે x³ નો કોએફિશિયન્ટ 1, x² નો -2, x નો -5 અને 6. રેડી? ચાલો હવે તો કે કમ્પલસરી અહીંયા શું લખવાનું હતું? 0. હવે આપણો ઓલો રૂલ અહીંયા જ આપણે જોયો તો કે ભાઈ વર્ટિકલી હોય તો શું કરવાનું? એડિશન અથવા સબટ્રેક્શન જે થાય, અને ક્રોસ હોય તો મલ્ટિપ્લિકેશન. તો ચાલો જોઈએ. વર્ટિકલી 1 + 0 એટલે 1 જ થવાનું છે. હવે ક્રોસમાં મલ્ટિપ્લિકેશન 1 × 1 = 1. હવે ચાલો આ બેનું તો કે ઓપોઝિટ સાઇન છે. જો આ પ્લસ છે કાંઈ ન હોય તો, અને ઓલી માઇનસ, એટલે ઓપોઝિટ હોય તો સબટ્રેક્શન 2 - 1 એટલે 1, અને મોટાની સાઇન બિગર ટર્મની સાઇન. હવે પાછું મલ્ટિપ્લિકેશન -1 × 1 કરો ને એટલે કેટલા આવશે? -1. હવે પાછું સેમ સાઇન આવી તો 5 + 1 એટલે 6 ને બિગર ટર્મની સાઇન, વર્ટિકલી એડિશન. હવે ક્રોસમાં આવ્યું તો મલ્ટિપ્લિકેશન કરો, 6 × 1 = 6, પણ માઇનસ પ્લસ કેવા થઈ જશે? માઇનસ, બરાબર, એટલે -6. તો હાલો 6 - 6 એટલે અહીંયા શું આવી ગયો આપણે? 0. અહીંયા કમ્પલસરી શું આવવું જોઈએ? તમારે 0 આવી જ જવું જોઈએ, એટલે તમારો સમ સાચો આમાં. અત્યારે આપણે રિમાઇન્ડર થિયરમમાં અહીંયા 0 આવી જવું જોઈએ. ચાલો જોઈએ. હવે તો કે આ બધા તમને કોએફિશિયન્ટ મળ્યા. ક્વેશ્ચનમાં અહીંયા ક્યુબથી સ્ટાર્ટ થતું હતું, તો અહીંયા ક્યાંથી કરવાનું? સ્ક્વેરથી. તો x², x અને કેવું? કોન્સ્ટન્ટ. તો ચાલો જોઈએ. પેલો ફેક્ટર તો x - 1 હતો જ કન્ફર્મ. હવે સેકન્ડ ફેક્ટર બોલતા જવું જોઈએ. 1x² - 1x એટલે x જ થયો, અને પછી -6. હવે કોએફિશિયન્ટમાં 1 લખો કે ન લખો ચાલે, એટલે 1x² - 1x -6 આવું થયું. હવે એકવાર ચેક કરી લેવાનું કે ભાઈ આમાં કંઈ એવા ફેક્ટર પડે છે, ઓલી સ્પ્લિટિંગ ધ મિડલ ટર્મ થાય છે કે નહીં. ચાલો 6ના એવા ફેક્ટર પાડો કે સબટ્રેક્શન કરીને શું આવે? કાંઈ ન હોય તો 1 આવવું જોઈએ. તો પડે છે સબટ્રેક્શન? તો કે હા. તો કે 6ના ફેક્ટર પાડો, પેલો 3 ને બીજો 2, 3 × 2 = 6 થાય. આ બેન સબટ્રેક્શન કરો તો 1 આવી જાય છે. તો પડ્યા. તો ચાલો મિડલ ટર્મની સાઇન કોને આપવાની? બિગરને આપી દીધી. હવે શું કરવાનું હતું? સબટ્રેક્શન. તો બેની કેવી રાખવાની? ઓપોઝિટ. બેની ઓપોઝિટ હોય તો આ માઇનસ છે તો આ કઈ રાખવાની? પ્લસ, બરાબર. સ્પ્લિટિંગ ધ મિડલ ટર્મ જ છે. ઉપર બે જગ્યાએ શું લખવાનું? xx. આવું. તો પેલો ફેક્ટર x - 1 જે હતો એમ. હવે આનું પાછું ફેક્ટરાઇઝેશન કર્યું તો આપણને 2 મળ્યા બ્રેકેટ. પેલું x - 3 અને સેકન્ડ x + 2, બરાબર છે. ચાલો આ મળી ગયું ફેક્ટર, અને 3 ફેક્ટર. રેડી? ક્વેશ્ચનમાં હવે તો કે હજી એક આવો સમ જોઈએ, થર્ડ. એમાં કંઈક આવું છે, x³ + 2x² + 3x + 2. ચાલો હવે શું કરશું આ ક્વેશ્ચનનું? તો કે પહેલાં તો સમ ઓફ કોએફિશિયન્ટ કરવાના. સમ ઓફ કોએફિશિયન્ટ કરો જે આમ હાલો. હવે માઇન્ડમાં આપણે કરશું. તો કે આનો કોણ છે? 1 + 2 એટલે 3 થાય,
હવે 3 પ્લસ પાછા 3 એટલે 6, 6 પ્લસ 2 એટલે 8, બરાબર. તો સમ ઓફ કોએફિશિયન્ટ આ વખતે 0 આવ્યું નહીં, બરાબર. તો આપણે અહીંયા શું જોયું હતું, ભાઈ સમ ઓફ કોએફિશિયન્ટ છે એ જો 0 આવે તો આ ફેક્ટર થાય. હવે 0 ન આવ્યું તો હવે એના પછીના સ્ટેપમાં જઈએ. એના પછીનો રૂલ શું કહે છે કે આવું ન થાય ને તો તમારે આવો ચેક કરવાનું કે ભાઈ ઇવન ટર્મના કોએફિશિયન્ટ એન્ડ ઓડ ટર્મ્સ કોએફિશિયન્ટ. ચાલો તો કે આમાં કરીએ એ વસ્તુ. તો કે હાલો સમ ઓફ ઇવન ટર્મ્સ કોએફિશિયન્ટ, ચાલો એ કરો જોઈએ. ઇવન ટર્મ કઈ કઈ છે પહેલાં તો એ ચેક કરો. તો કે આ સ્ક્વેરવાળી અને કોન્સ્ટન્ટ ટર્મ ઇવન કહેવાય, બરાબર. તો ચાલો જોઈએ. આનો 2, આનો +2, 2 + 2 એટલે 4 આવ્યું. ઇવન ટર્મનું 4 આવ્યું. એ જ રીતે આપણે શું કરશું, સમ ઓફ ઓડ ટર્મ્સ કોએફિશિયન્ટ. ચાલો ઓડ ટર્મ કઈ કઈ છે તો કે એક આ અને એક આ. પાવર જોવાનો, પાવર ઓડ હોય તો એને ઓડ ટર્મ કહેવાય, બરાબર. તો હાલો આનો પાવર ઓડ છે એટલે આનો કોએફિશિયન્ટ 1, આનો કોએફિશિયન્ટ +3, તો 3 + 1 એટલે 4. તો આ બે ઇક્વલ આવ્યા. જો આપણે એ જ જોયું હતું કે જો બે ઇક્વલ આવે તો શું કરવાનું, તો કે એનો 1 ફેક્ટર હોય એ શું થાય, x + 1. તો ચાલો એનો મતલબ કે 1 ફેક્ટર ઓફ પોલિનોમિયલ ઇઝ x + 1. રેડી. પોલિનોમિયલનો 1 ફેક્ટર શું થઈ ગયો, x + 1 થઈ ગયો. હવે તો કે ફેક્ટર મળી ગયો પછી ઓલું કરવાનું આપણે કરતા જ. હવે અહીંયા +1 છે તો અહીંયા બારે શું લખશું, આ વખતે -1 સાઇન ચેન્જ કરીને. હવે આવડું તો અહીંયા બધા કોએફિશિયન્ટ લખવાના ક્વેશ્ચનના. ચાલો આનો કોએફિશિયન્ટ 1, આનો +2, આનો +3, આનો +2. ચાલો આવું થયું, બરાબર. કોએફિશિયન્ટ લખી નાખ્યા. હવે બધું સેમ જ આવશે, ઓમાં કરતા એ જ, ખાલી અહીંયા જ ચેન્જ આવ્યો સ્ટાર્ટિંગમાં જ આપણે. બાકી હવે તો બધું નીચે તો બધું સેમ જ આવશે. તો ચાલો અહીંયા કમ્પલસરી શું મૂકવાનું, 0. હવે વર્ટિકલી એડિશન તો 1 + 0 એટલે 1. હવે 1 × 1 = 1, પણ કેવા માઇનસ, કારણ કે પ્લસ માઇનસ માઇનસ. ચાલો ઓપોઝિટ સાઇન, સબટ્રેક્શન 2 - 1 એટલે 1 અને બિગર ટર્મની સાઇન. 1 × 1 = 1, પણ કેવા માઇનસ. 3 - 1 એટલે 2. વળી પાછા ક્રોસમાં મલ્ટિપ્લિકેશન 2 × 1 = 2, પણ પ્લસ માઇનસ માઇનસ, બરાબર. તો 2 - 2 એટલે કેટલા આવે, 0. તો 0 આવી ગયો. તો આપણો સમ કેવો છે, સાચો. રેડી. હવે તો કે એમાં ક્યુબથી ચાલુ થતું હતું ને, એટલે અહીંયા આપણે કેનાથી ચાલુ કરવાનું, સ્ક્વેરથી. તો ચાલો આ x², આ x અને આ કોન્સ્ટન્ટ ટર્મ. તો ચાલો જોઈએ. પહેલો ફેક્ટર x + 1 તો હતો જ અહીંયા. હવે બીજો ફેક્ટર શું થશે, તો કે 1x² + 1x અને પછી +2 આવું થશે, બરાબર છે. 1x² + 1x + 2. હવે આમાં જોવો જોઈએ 2ના એવા ફેક્ટર પાડો કે એડિશન કરીને શું આવે, 1. તો 2ના ફેક્ટર એક જ પડે, 2 × 1 = 2. હવે એ બેનું એડિશન કરો તો આન્સર શું આવે, 3. 1 તો કોઈ દિવસ આવવાનો નથી. એનો મતલબ કે આગળ આ વસ્તુ પોસિબલ થશે ને અહીંયા ઓલી સ્પ્લિટિંગ ધ મિડલ ટર્મ લાગશે નહીં. એટલે આપણો આન્સર આવડો જ થશે, બરાબર. સ્પ્લિટિંગ ધ મિડલ ટર્મ થતી હોય તો કરવાની, નકર ઓલો આવડો તમારો ફાઇનલ આન્સર. ચાલો જોઈએ. આ આપણી હતી રિમાઇન્ડર થિયરમ મેથડ, બરાબર. આના એક્સ્ટ્રા સમ્સ તમને પીડીએફમાં હશે, એ તમારે કરવાના રહેશે. ઓકે.